કે દુઃખ હશે તો 1000 વાર ભાગ કરી ભાઈ, પણ કોઈના કરમમાં મારાથી ભાગ નહીં થાય હો ભાઈ. લાયા દેજી કીધું એક જ વાર મોરે હાલો ભાઈ. શું કહું, તમારે બેહી રહેવાનું. જો જગત પાર ના પાડે એટલે હું વિક્રમસિંહ નો દીકરો મોટી થઈ. એટલે આ કોઈ આયોજન કરીને મેલ્યું તું અને આજ ઉગ્યું હે એવું નથી કહેતો ભાઈ. આ જેની ગાંડામાં ગણતરી થાય ને ભાઈ, આ એને જગત જોઈ રહે એવું કરીને બતાવી દીધું. જય હો. એટલે ઝાલા ભાઈ ગોવિંદબા, જેમ તમે હૈયાનો હારશો એમ ઝાલોય છે હાચું દાદા. પણ આ જે આવ્યું હોય છે ભાઈ, અને મેં કોઈ દી ભૂદેવ નાત્યું ના વાડા નહીં પાડ્યા ભાઈ. પણ મન લાયા તેથી મેં કીધું તું ભાઈ કે તમારેથી ને ના થયું એવું જો કદાચ આ જગ્યા આ ભૂમિએ નજરાણું ના બનાવું તો એટલે હું વિક્રમસિંહ નો દીકરો. જય હો. એટલે જેટલા દાડેથી માણા એ પ્રસાદ લે એનો કોઈ હિસાબ નહીં ભાઈ. શું કહું, અને એમને એકેય બાયણા ને કદાચ આંકડિયા માર્યા નહીં ભાઈ. જો કદાચ એ વાપરતા થાકી જાય ભાઈ, શું કહું, અને આવા વાળા કદાચ 1000 માણા વધીને આવી જાય ને ભાઈ, જો અહીં કદાચ રહોડા રાડ પડવા દો તો એટલે હું વિક્રમસિંહ નો દીકરો. પણ એક ભાઈ કે બધાને ટાઈમ ના હોય, દર મંગળવારે સોમવારે આવવાનો ભાઈ, અને મારી વસ્તી આજ અલગ મલકમાં રહેતી આવી હે ભાઈ. શું કહું, એટલે મારી વસ્તી હોનાની ભાઈ, પણ નકરા ઘરના છોકરાના આશીર્વાદ ના આપવાના હોય ભાઈ. એમને લાગેલા છે હું વળીને આવ્યો તે દુનો. હું કહું ભાઈ, અને જે મારા હે ને ભાઈ એને કોઈ દી હું સાચેથી અળગા મેલવાનો નહીં ભાઈ. બાકી હું પણ લઈને ફરશે, મારા દુનિયાની કોઈની જરૂર હે નહીં ભાઈ. હારા હારાના અહીં વળ ઉતરી ગયા ભાઈ. શું કહું, એટલે જે બોલું એ ભૂદેવ બનાવી લાવું છું ભાઈ. અને દુનિયાના છેડે ગમે આ ગોવિંદભા જજો, મારો ઠાકર, મારો રામ, મારો મહાદેવ એવું બોલે છે ભાઈ કે દુઃખ હશે તો 1000 વાર ભાગ કરી ભાઈ, પણ કોઈના કરમમાં મારાથી ભાગ નહીં થાય હો ભાઈ. વગાડજો ભાઈ. ઓ રાજાજી તેજાજી પર ભરોજ રાખો, પછી ના થવા દે વાળ તારો વાકો. જગ જીતાડે મારો દાડો ભોળા દિવાળો. ગોવિંદભા વધુ તો બોલતો નહીં ભાઈ. હા દાદા. અને નકરો મારો સમાજ એવું નથી. હા દાદા. આજ જે અહીં બેઠું છે ને ભાઈ, એ રજપૂતના ઘરે આંગણે અવસર છે આવું સમજીને ન આવ્યું ભાઈ. હા દાદા. કે કોઈના માટે એવું ન આવ્યું તમારા દાદાનું હે ભાઈ. હાચું દાદા. આ જે 3 દાડેથી દોડે છે ને એને એવું કીધું છે કે ભાઈ અમારા બાપનો જ અવસર હે ભાઈ. હાચું હાચું. જો એનામાંથી એના પણ નહીં જાય ભાઈ, 18 વણે બેઠી હે ભાઈ. શું કહું, હા દાદા. પણ ગોવિંદભા વચન આલું છું. હા દાદા. હજુ તો મારું થોડું અધૂરું રહી ગયું ભાઈ. શું કહું, જય હો. પણ ફેર પૂરું કરી આલીશ ભાઈ. જય હો જય હો. તો 18 વરણ બેઠી હે ઝાલા ભાઈ ગોવિંદભા. હા દાદા. આ પોતાની પ્રજા 2 દાડે હુની મૂકીને આવી છે ભાઈ. શું કહું, પણ કોઈને કડવો કાંટો વાગવા નહીં દીધો. નકર જગત 3 દાડે આગાહી કરતું હતું ભાઈ. પણ જો તમારો ભાવ હોય ને ગારો થવા દો, હું વિક્રમસિંહ નો દીકરો. શું કહું ભાઈ. બાકી વેલા પરવડીએ હું તો કદાચ ધૂણવા વાળો હૂતો હતો, પણ એમ થતું હાળું બગડશે, પણ થાય નહીં ભાઈ. ભાવમાં કભાવ ના આવવા દો ભલામણા. અને લોકોના ટાણા હાચવા છે, તમે મારામાં દોડો હો ભલામણા. જય હો. કાલ જગત તમને કહી જાય અને વિક્રમસિંહ દીકરાને પડખું ફરવું મુશ્કેલ પડી જાય. એટલે વધુ તો કહેતો નહીં ભાઈ. નાચ પર નાચ બધું આખું મારું ગામ ઊભું હે ભાઈ. શું કહું કે આજ કોઈએ એવું નથી કીધું કે તમારા બાજુ પ્રસંગ છે ભાઈ, અમારો જ છે ભાઈ. અને એવું કરીને સાચું કે કોઈ પણ મારા ગામની કદાચ ગમે અહીંયાથી જે બી વરણ આવી છે, અને આજ 2 દાડેથી આ સેવા કરી એટલે નથી કહેતો ભાઈ. સેવાય હું બધાની નથી લેતો ભાઈ, જે મારા ગણે એની જ લઉં છું. બાકી આ જગ્યામાં આવી ના કે ભાઈ, હું કહું આવી જાય ને તો મૂંઝવણ થાય, રોકાઈ ના એક. એટલે જેને મારું સમજીને આ કામ કર્યું છે ભાઈ, કદાચ કોનું સાનું પવાલું થી લઈને કદાચ આઠું ભાણું ઉપાડ્યું છે ને ભાઈ, જો એના ઉમરે કદાચ કાંટા વાગવા દો તો હું વિક્રમ. એટલે અવસર આનંદનો છે ભાઈ, અને આનંદનો અવસર હોય માગવા નીકળ્યા નહીં.
અને આજ જેટલી અસંખ્ય માણા બેઠું છે ને અસંખ્યની લાગણી છે ભાઈ શું કહું પણ સમય આ મારે પૂરી કરવાની છે પણ આજ એવું ઘર ગોતું છે જે અજાણ્યું જેને મારે કોઈ હેડો નહીં ભાઈ પણ આ જેટલા ભૂદેવ આયા છે ને ભાઈ એના ઘરે એક ડોશી પીડાય છે આવું મારો ઠાકર બોલે છે ભાઈ શું કહું ભાઈ ડોશી પગેથી રહી જાય છે ભાઈ જય હો અને જગતના ભૂવા થાકી ગયા છે શું કહું મારે એ ઘર ગોતું હોય બરોબર હે ને ભાઈ મારે એ ઘર ગોતું મેં પેલા કીધું કે હું જાણું એવા નહીં તમે ભાઈ 4 વાર આવી ગયા જે નથી ઓળખતો એને જય હો જય હો ઘરે નક્કી કરીને આવ્યો હતો હા દાદા કે કદાચ જગતના ભૂવા ન ગોતી કે જો કદાચ દાદો મારો આજ મજૂરી કરું છું કાંટો કાઢને પણ કાલ સવાર દાડો ઉગ્યો ભાઈ શું કહું અહીં આયેલું મારું મહેમાન હો ના ઘરે જઈને પહોંચી જાય અને ડોશીનું બાવડું ચાલીને ઊભું ના કરું તો હું વિક્રમ એ હવે જટ હાલ મારો જીવ જોખમાય છે તારા વિનાનું દાદા બીજું ક્યાં બાપ છે એ હવે જટ હાલ દાદા જીવ જોખમાય છે તારા વિનાનું દાદા બીજું ક્યાં બાપ છે સુની થોડું નો સાદ આવે રાજાજી સુની થોડું નો સાદ આવે તે દાદી જગજી